हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं भरेल मरचाना भजिया। तो चलो रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। मरचाना भजिया माटे सौप्रथम स्टफिंग बनावीए तो 1 कप जेटला तीखा गाठिया लीधा छे। आनी जग्याए तमे शेकेलो चणानो लोट अथवा तो मोळा गाठिया पण लई शको। हवे आपणे અહીં एक मिक्सर जार में एने ग्राइंड करवानो छे। अधकचरो भूको करी लेवानो। तो અહીં તમે જોઈ શકો છો કે મેં અધકચરો ભૂકો કરી દીધો છે। હવે આપણે એને એક બોલમાં કાઢી લેશું અને હવે બીજા મસાલા કરીએ। तीखा गाठियानो स्वाद है ए भरेल मरचाना भजियामां खूब ज सरस आवे छे, એટલા માટે આપણે અહીં तीखा गाठियानो उपयोग कर्यो छे। હવે આપણે આમાં નાખવાની છે અડધો કપ જેટલી ઝીણી સમારેલી કોથમીર। મસાલામાં 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, 1 ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, हाफ टीस्पून जेटલું मीठું। અહીં મીઠાનું પ્રમાણ તમારી રીતે તમે વધતા ઓછું કરી શકો। ત્યારબાદ हाफ टेबल स्पून જેટલી ખાંડ, हाफ टेबल स्पून જેટલી વરિયાળી અને 1 ટેબલ સ્પૂન જેટલા લીંબુનો રસ। અને હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે। અહીં જો તમે ચણાનો લોટ લેતા હોય તો 1 ચમચી જેટલું તેલ ઉમેરવું, પણ અહીં ગાંઠિયામાં તેલ હોય જ છે એટલા માટે મેં અહીં તેલ ઉમેર્યું નથી। હવે આ બધો મસાલો મિક્સ થઈને તૈયાર થઈ ગયો છે। તો આપણું આ भरेल मरचाना भजिया माटेनुं स्टफिंग तैयार है। हवे आपणे मरचाने स्टफ करी देशुं। तो मरचा स्टफ करवा माटे मैं अहीं 6 मरचा लीधा छे, जे आ टाइपना मोटा आवे छे अने थोड़ा प्रमाणमां मोळा पण होय छे, जेने आपणे वच्चेथी आवी रीते कट करी अने स्टफ करवाना छे। तमे जो ईच्छो तो आमांथी जे नस अने बियानो भाग छे काढी शको छो। हुं अत्यारे बी छे नथी काढती। हवे जे स्टफिंग तैयार कर्युं छे एने आपणे आमां सारी रीते प्रेस करीने भरी लेशुं। અહીં સ્ટફિંગ છે એકદમ દબાવીને જ ભરવું, જેનાથી જ્યારે તમે મરચાં તળો ત્યારે મરચું છે ખુલે નહીં। તો બસ આવી રીતે બીજા બધા મરચાં છે એ મેં ભરીને તૈયાર કરી લીધા છે। હવે આપણે આ મરચાંને કાચા છે એટલા માટે 5 મિનિટ માટે સ્ટીમ કરી લેશું। તો અહીં મેં પહેલેથી જ એક તપેલીમાં પાણી ગરમ કરીને ઉપર કાણાવાળું વાસણ રાખ્યું છે। હવે જે મરચાં આપણે ભર્યા છે એને આમાં આવી રીતે ગોઠવી અને 5 થી 7 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર સ્ટીમ કરવાના છે। જસ્ટ મરચાં સોફ્ટ થાય એટલું જ એને સ્ટીમ કરવાના છે, વધારે વાર પકવવાના નથી। સ્ટીમ થાય ત્યાં સુધીમાં ભજીયાનું બેટર બનાવીએ। તો અહીં મેં 1 કપ જેટલો ચણાનો લોટ લીધો છે, જેને આપણે એક બાઉલમાં લઈ લેશું। ત્યારબાદ મીઠું સ્વાદ પ્રમાણે અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી દેશું અને આ ત્રણેય વસ્તુને મિક્સ કરી લેવાની છે। હવે આપણે આમાં પાણી ઉમેરવાનું છે। તો મેં 1 કપ ચણાના લોટ સામે અડધો કપ પાણી લીધું છે, જેને આપણે ધીરે ધીરે એડ કરતા જઈ અને સારી રીતે મિક્સ કરી લેશું। ચણાના લોટનું બેટર જ્યારે પણ બનાવો ત્યારે ચણાનો લોટ ચાળીને જ લેવો। તો બધું જ પાણી ઉમેરી અને હવે આપણે આ બેટરને સારી રીતે મિક્સ કરી લેશું। તો તમે જોઈ શકો છો બેટર છે આવી રીતે ડ્રોપિંગ કન્સિસ્ટન્સી વાળું બન્યું છે। અને જ્યારે પણ તમે ભજીયાનું બેટર બનાવો ત્યારે આ ટાઈપનું બેટર બનવું જોઈએ, એટલે કે જેટલો ચણાનો લોટ લ્યો એના અડધા ભાગનું પાણી લઈને આવું બેટર બનાવી લેવાનું। હવે આપણે આમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને ત્યારબાદ हाफ टीस्पून જેટલો બેકિંગ સોડા ઉમેરવાનો છે। અને હવે આ સોડાને એક્ટિવેટ કરવા માટે અડધા લીંબુનો રસ છે એને આપણે સોડા ઉપર રાખશું એટલે તરત જ એક્ટિવેટ થઈ જશે। હવે 2 થી 3 મિનિટ માટે આપણે આ બેટરને સતત એક જ દિશામાં ફેટવાનું છે, જેનાથી બેટર છે થોડું લાઇટ થઈ જશે, એટલે કે હળવું થઈ જશે। તો તમે જોઈ શકો છો આપણું આ ભજીયાનું બેટર તૈયાર થઈ ગયું છે। કલર પણ થોડોક લાઇટ થઈ ગયો છે। તો બસ આ બેટરને હવે સાઈડમાં રાખી દઈશું અને હવે જે મરચાં આપણે સ્ટીમ કરવા રાખ્યા હતા એ ચેક કરી લઈએ। તો અહીં આપણે ખોલીને જોઈએ તો મરચાંનો કલર થોડો લાઇટ થઈ ગયો છે અને પરફેક્ટલી એ સ્ટીમ થઈને તૈયાર છે। તો આપણે એને નીચે ઉતારી અને 1-2 મિનિટ માટે રેસ્ટ ઉપર રાખી દઈશું અને ત્યારબાદ આ મરચાંને આપણે જે બેટર બનાવ્યું છે એમાં ડીપ કરી લેશું અને સારી રીતે બેટર છે મરચાં ઉપર કવર થઈ જાય એ રીતે ડીપ કરવાનું અને ત્યારબાદ વધારાનું બેટર છે એ નિતારી અને હવે આ મરચાંના ભજીયાને તળવાના છે। તો તળવા માટે મેં અહીં મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરી લીધું છે અને તેલ આપણે પહેલાં ચેક કરી લઈએ। તો થોડું બેટર છે આમાં એડ કરી દેવાનું અને તરત જ ઉપર આવે છે એનો મતલબ કે તેલ પરફેક્ટ ગરમ છે। આપણે કાઢી લેશું અને હવે આપણે જે મરચાં છે સ્ટફ કર્યા છે એને ચણાના લોટના બેટરમાં સારી રીતે કવર કરી અને હવે મરચાંના ભજીયામાં તેલમાં એડ કરી દેવાના છે। મરચાંના ભજીયા જ્યારે પણ તળો ત્યારે એને મીડિયમ ગેસની ફ્લેમ પર તળવા, લો ગેસની ફ્લેમ પર પણ નહીં અને હાઈ ગેસની ફ્લેમ પર પણ નહીં। તો એક બેચમાં હું અત્યારે 3 ભજીયા છે રાખી રહી છું અને તરત જ એને પલટાવવાના નહીં, 1-2 મિનિટ માટે સેટ થવા દેવાના। 1-2 મિનિટ પછી આપણે એને ઝારાની મદદથી ફેરવી લેશું। તો બસ આપણા મરચાંના ભજીયા આપણે બંને સાઈડ આવી રીતે
તળી લેવાના છે અને તમે જુઓ જાળી પણ સરસ રીતે પડી છે, એટલે કે બેટર આપણું પરફેક્ટ બન્યું છે. મરચાના ભજીયા મીડિયમ ગેસની ફ્લેમ પર 3 થી 4 મિનિટમાં તળાઈને તૈયાર થઈ જશે. આપણું આ પહેલી બેચ છે તૈયાર થઈ ગઈ છે. આપણે એને કાઢી લઈએ અને આંગળીની મદદથી ચેક કરો તો હાથમાં બિલકુલ તેલ નથી આવી રહ્યું, એનો મતલબ કે એ એકદમ ડ્રાય પણ બન્યા છે. તો હવે આપણે આને કાઢી લેશું અને આ જ રીતથી બીજા બધા ભજીયા છે તળી લેશું. અને હવે આપણે આ ભજીયાને વચ્ચેથી કટ કરીને જોઈએ તો પરફેક્ટલી જે ભરેલ મરચાના ભજીયા બને છે એવા જ બન્યા છે. અને એને આપણે ખજૂર આમલીની મીઠી ચટણી અને લીલી ચટણી સાથે સર્વ કર્યા છે. આશા રાખું કે તમને આ રેસીપી જરૂરથી પસંદ આવી હશે. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.